ચાલો વિદ્યાર્થીની બહેનો, આજે ધોરણ 12 વિષય તત્વજ્ઞાન પાઠ નંબર 3 અનુમાનના નિયમો એના પ્રકરણ પાઠ 2 એટલે કે લેક્ચર નંબર 2 એની અંદર આપ સૌનું સ્વાગત છે। હવે ગયા લેક્ચરની અંદર આપણે વાત કરી હતી અનુમાનના 8 નિયમોના નામ, એના રૂપ અને એના સંક્ષેપની મેં તમને વાત કરી। હવે આ જે નિયમો છે એના દાખલા તરીકે તમને બે પ્રકારે પ્રશ્ન પૂછાય। મેં તમને જે વાત કરી ને આટલા બાકાત કરવા રૂપલક્ષી સાબિતી માટે પણ ખૂબ જરૂરી છે। એની સાથે સાથે દાખલા તરીકે વિભાગ A અને વિભાગ B ની અંદર આવા પ્રકારના પ્રશ્નો પૂછાય। દાખલા તરીકે તમને એમ પૂછાય કે પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ છે એનું રૂપ જણાવો, તો આ એક માર્કમાં તમારે વિભાગ B ની અંદર પૂછાણો તો તમારે આ રીતનું એનું રૂપ લખવાનું, P શક્તિ Q, P તેથી Q, બરાબર આ લખવાનું। હવે મેં તમને આની પહેલાના જે પાઠ આપણે ભણ્યા દલીલનું પ્રામાણ્ય, એની અંદર એ આપણે દલીલના રૂપ વિશે વાત કરી। અત્યારે એની પહેલાના પાઠ પહેલામાં ભણ્યા પહેલા પ્રકરણમાં એની અંદર વિધાનના રૂપ વિશે વાત કરી। જે કોઈ વસ્તુ રૂપ, આ મોટી ભૂલ થવાની શક્યતા આની અંદર રહેલી છે। રૂપ પૂછાય તો ક્યારેય તમારે સ્મોલમાં લખવું નહીં, પણ કેમાં લખવાનું, કેપિટલમાં લખવું નહીં। સોરી, ખાસ યાદ રાખજો, કેપિટલમાં લખવાનું નહીં, પરંતુ શેમાં લખવાનું, તો કે સ્મોલમાં, બરાબર। રૂપની રજૂઆત હંમેશા વિધાન પર પરિવર્તિત કરવાની। તો આવા પ્રકારના 8 પ્રશ્નો, બરાબર, તમારા દાખલા તરીકે જે મેં તમને વાત કરી કે ભાઈ ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમનું રૂપ જણાવો, તો એ તમને ખબર પડે। અથવા તો એમ પૂછે કે દરેકનું રૂપ પૂછાય 8 પ્રશ્નો, પછી એમ પૂછાય કે ભાઈ ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ છે એનો સંક્ષેપ જણાવો, તો તમારે લખવાનું થાય MD, બરાબર। તો એ એક પ્રકારના એવા 8 પ્રશ્નો જે આખા નામ છે એ પૂછાય અને બાકી એના નામ છે એ પૂછી શકાય। એટલે એટલી વસ્તુ આપણે આગળ વાત કરી ચૂક્યા છે અને એને ખૂબ બાકી રાખજો। આમ પૂછાય પછી એનાથી આગળ એ 8 નિયમો આપણા માટે શા માટે જરૂરી છે, તો કે રૂપલક્ષી સાબિતીની રચના કરવા માટે, બરાબર। તો રૂપલક્ષી સાબિતીની રચના કરતી વખતે જે આપણે 8 નિયમોની વાત કરી હતી ને, એ 8 નિયમો છે એના જે રૂપ છે એ દાખલા તરીકે આપણે જે વાત કરી એ મુજબ તમારે લખવાના થાય। હવે એ કઈ રીતે લખવાના થાય, તો કે દાખલા તરીકે રૂપલક્ષી સાબિતીની રચના કરતા હોઈએ અને તમારે જે આપણે રૂપ કીધા એ તમને જો પ્રશ્ન મેં તમને એટલે જ પહેલા એની સ્પષ્ટતા કરી કે એવું પૂછાય તો કેમ લખવું। હવે નોટની અંદર મારી સાથે લખતા રહેજો બેનો। રૂપલક્ષી સાબિતીની અંદર દાખલા તરીકે પહેલો નિયમ એનું નામ છે MP, બરાબર, પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ। એનું રૂપ આ પ્રકારે છે P શક્તિ Q, P તેથી Q, બરાબર। હવે રૂપલક્ષી સાબિતીમાં કદાચ તમને આ મળે નહીં તો આ રીતનું તમે એનો ઉપયોગ કરી શકો, P શક્તિ Q, Q તેથી P, બરાબર। તો આ એક થયું। બીજું આવ્યું MT, બરાબર, બીજો નિયમ છે ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ, તો MT। તો MT માં એનું રૂપ હતું P શક્તિ Q, નિષેધ Q તેથી નિષેધ P, બરાબર, આમ હતું, તેથી નિષેધ P આમ હતું। હવે એને બદલે આપણે કેમ લખી શકીએ, તો કે P શક્તિ Q, નિષેધ P તેથી નિષેધ Q। આ રૂપલક્ષી સાબિતી માટે જ વેલિડ છે, બરાબર, આ થઈ શકે। હવે ત્રીજો નિયમ છે સોપાધિક સંવિધાનનો નિયમ, એમાં કોઈ પણ જાતનો ફરક થઈ શકતો નથી અને CD નો નિયમ, HS અને CD આ બે નિયમની અંદર કોઈ પણ જાતનો ફરક થઈ શકે નહીં। તો એના પછીનો નિયમ આવે છે કે DS, ચોથો નિયમ છે, પણ અહીંયા આપણે સોપાધિક સંવિધાન નથી લખતા એટલા માટે DS નો નિયમ, તો એનું રૂપ હતું P વિકલ્પન Q, નિષેધ P તેથી Q, આમ હતું। આના બદલે કદાચ આમ હોય રૂપલક્ષી સાબિતીમાં P વિકલ્પન Q, નિષેધ Q તેથી P, તો આ તમે વેલિડ છે, બરાબર છે। DS પછીથી સીધો આવ્યો SIM, બરાબર। તો SIM ના નિયમની અંદર દાખલા તરીકે એનું રૂપ હતું P
પી સમૂહ સિમ્પનો નિયમ એનું રૂપ હતું પી સમુચય ક્યુ, તેથી પી, બરાબર. આના બદલે તમે આમ લખો પી સમુચય ક્યુ, તેથી ક્યુ. આ રૂપલક્ષી સાબિતી માટે આ વસ્તુ ચાલે છે, બરાબર છે. આના પછીનો નિયમ હતો કંજક્શન નો, બરાબર. તો કંજક્શન ના નિયમની અંદર જેનું આખું નામ હતું સમુચયને લગતો નિયમ, એનું રૂપ આ રીતે હતું પી ક્યુ, તેથી પી સમુચય ક્યુ, બરાબર. આમ હતું. હવે એના બદલે તમે રૂપલક્ષી સાબિતીમાં આમ લખેલું હોય ક્યુ પી, તેથી ક્યુ સમુચય પી, તો ચાલે, બરાબર. હવે એ સિવાય આઠમો નિયમ, છેલ્લો નિયમ હતો, એનું નામ હતું એડનો એટલે કે એડિશન નો નિયમ હતો, બરાબર. આ એડ વિકલ્પ વૃદ્ધિને લગતો એનું આખું નામ હતું. એનું રૂપ હતું પી, તેથી પી વિકલ્પન ક્યુ, બરાબર. આમ હતું. આના બદલે આપણે ક્યુ, તેથી ક્યુ વિકલ્પન પી, આવું રૂપલક્ષી સાબિતીમાં આવે તો કરી શકીએ છીએ, બરાબર. તો આટલી વસ્તુ છે એ તમારે નોંધપાત્ર છે કે રૂપલક્ષી સાબિતીમાં આટલી વસ્તુ છે એ વેલિડ છે. પણ બે નિયમો જે મેં તમને કીધા, એક એચએસ એટલે કે સોપાધિક સંવિધાન અને બીજો સીડી એટલે કે વિધિવાચક દ્વિધાનુમાનને લગતો નિયમ, આ બંનેના કોઈ પણ જાતનો ફરક થઈ શકતો નથી, બરાબર. તો આટલી વસ્તુ તમે લખી લ્યો નોટની અંદર, અને આટલો ફરક છે કે આપણે કરી શકીએ છીએ. હવે આના પછીની વાત કરવાની છે આપણે. આ લખતા રહેજો મારી સાથે, લખાઈ ગયું હશે. હવે મનોયત્ન 3.1 એની વાત કરવાના છીએ, અને 3.1 નંબરનો મનોયત્ન પેજ નંબર 46 ઉપર, બરાબર છે. એની અંદર તમારે 3 પ્રકારના પ્રશ્નો છે. મનોયત્નમાં 3 પ્રકારના પ્રશ્નો છે, બરાબર. તો 3 પ્રકારના પ્રશ્નો છે એને આપણે વાત કરવાના છીએ, અને છેલ્લો પ્રશ્ન છે ને એ 4 પ્રકારના પ્રશ્ન છે, બરાબર છે. મનોયત્નમાં રૂપલક્ષી સાબિતી આવી જશે, ખાલી જગ્યાવાળી રૂપલક્ષી સાબિતી આવી જશે, એનાથી આગળ વિભાગ સી 2 માર્કમાં પૂછાય એવા દાખલા તરીકે અનુમાનના નિયમનું એક વિધાન છે એ ખાલી છે, એના સ્થાનાપતિ નિદર્શનની એની જગ્યા ખાલી છે, એ જગ્યા તમારે કયા નિયમના આધારે ખાલી છે એ જગ્યાએ એનું સ્થાનાપતિ નિદર્શન લખી અને રૂપ લખવાનું. અને એક પ્રશ્ન એવો છે કે અનુમાનના નિયમનું સ્થાનાપતિ નિદર્શન રૂપ લખેલું છે, એનું તમારે કયા નિયમનું રૂપ છે એ જણાવવાનું છે, બરાબર. તો આટલું હું માનું ત્યાં સુધી હવે લખાઈ ગયું હશે. તો બધા બહેનો મનોયત્ન 3.1 એ આપણા માટે ખૂબ મહત્વનું છે, એટલે એને ધ્યાનમાં રાખી અને હવે જે મેં તમને પહેલા કીધું એ કે એટલી વસ્તુ કેટલી બાકી જે અનુમાનના નિયમો છે એના નામ, એના રૂપ અને એના સંક્ષેપ, એટલી વસ્તુ બાકી થઈ ગઈ હશે. ન થઈ હોય તો પણ કરી લેજો, તો જ આમાં ખબર પડશે. આ મનોયત્નમાં નહીતર આ મનોયત્નમાં પણ નહીં ખબર પડે, અને જો આ મનોયત્નમાં આપણને ન ખબર પડે તો પછી રૂપલક્ષી સાબિતી આવડી શકે નહીં. તો રૂપલક્ષી સાબિતીને શીખવા માટે પણ આ વસ્તુ જરૂરી છે. હવે મનોયત્ન 3.1 એ તમારે વિભાગ સી નોટમાં લખજો. 2 માર્કની અંદર આવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, બરાબર. વિભાગ સી 2 માર્કની અંદર આવા પ્રકારના પ્રશ્નો પૂછાય. અત્યાર સુધી મેં જે તમને વાત કરી કે વિભાગ એ અને વિભાગ બી ની અંદર પૂછી શકાય એવા પ્રકારના પ્રશ્નોની વાત કરી. હવે વિભાગ સી 2 માર્કની અંદર પૂછાય એવા પ્રકારનો પ્રશ્ન, તો એમાં લખેલું છે નીચે આપેલી દલીલો અનુમાનના કયા નિયમ મુજબના પ્રમાણભૂત રૂપનું સ્થાનાપતિ નિદર્શન છે તે લખો, બરાબર. તો હવે દાખલા તરીકે પેલું તો અહીંયા અનુમાનના આ નિયમનું જે સ્થાનાપતિ નિદર્શન રૂપ છે ને એ લખેલું છે. હવે એક અનુમાનના કયા નિયમનું છે એ આપણે ઓળખાવાનું છે. આનો માર્ક છે 2, બરાબર. દાખલા તરીકે તમારા મનોયત્નમાં પહેલા નંબરનું લખેલું છે 1 કરીને, ખાસ સૂચના સાથે બાકી નોટની અંદર તમારે ઉતારવાનું છે, એટલે ઉતારતા રહેજો મારી સાથે. દાખલા તરીકે તમારે પહેલા મનોયત્નમાં પહેલા પ્રશ્નની અંદર લખેલું છે
R સમુચય S બરાબર શરતી આ શરતી J સમુચય K આ J સમુચય K આમ લખેલું છે બરાબર પછી બીજું છે R સમુચય S અને ત્રીજું છે તેથી J સમુચય K બરાબર આ J સમુચય K હવે વિદ્યાર્થીની બહેનો જો આપણને અનુમાનના નિયમોનું રૂપ આવડતા હોય તો આ કયા અનુમાનના નિયમનું રૂપનું સ્થાનાપતિ નિદર્શન છે તે આપણે ઓળખાવી શકીએ બરાબર સ્થાનાપતિ નિદર્શન વિશે આપણે આગળ ભણેલા છીએ લાભ સબ જાણો છો હવે દાખલા તરીકે આ જે R સમુચય S પેલી વખત ખાસ આવે ખ્યાલ રાખજો બધા અને આઈને ધ્યાન રાખી અને શીખવાનો પ્રયત્ન કરજો દાખલા તરીકે આ પહેલો કૌંસ છે P નું સ્થાનાપતિ નિદર્શન છે બીજો કૌંસ છે Q નું સ્થાનાપતિ નિદર્શન છે એટલે આ સમગ્ર વિધાન શું બન્યું શરતી સર્વોપરિકારક છે એટલે આ P શરતી Q પહેલું વિધાન બરાબર આ વિધાન શું બન્યું P શરતી Q હવે અહીંયા R સમુચય S છે અહીંયા R સમુચય S એટલે P છે તો અહીંયા પણ શું આવે P બરાબર પછી આ ત્રીજું વિધાન અહીંયા જે સમુચય K છે તો અહીંયા જે સમુચય K અને આ Q નું સ્થાનાપતિ નિદર્શન છે એટલે આપણે અહીં લખશું તેથી Q બરાબર આ તેથી Q તો આ કેનું સ્થાનાપતિ નિદર્શન છે તો કે MP નું કેનું છે MP ના નિયમના રૂપનું આ સ્થાનાપતિ નિદર્શન છે હવે MP ના નિયમના રૂપના સ્થાનાપતિ નિદર્શન ક્યારે એક ના હોઈ શકે આપણે આગળ ભણ્યા છે બરાબર છે કે એના સ્થાનાપતિ નિદર્શનો અસંખ્ય હોઈ શકે છે બરાબર તો આ કેનું સ્થાનાપતિ નિદર્શન રૂપ છે એ તમારે લખવાનું થાય તો આ વસ્તુ તમારે લખવાની છે બરાબર હવે એક બીજું જોઈએ આમાં ખાસ મારી સાથે લખતા રહેજો અને શીખતા રહેજો હવે એક બીજું જોઈએ છે આપણે આ રૂપ છે અહીંયા આવો પ્રશ્ન છે તમારે અહીંયા રૂપ કરીને એનો જવાબ લખવાનો P શરતી Q P તેથી Q બરાબર અને અહીંયા MP આમ લખવાનું આ પ્રશ્નના તમારે 2 માર્ક છે હવે બીજાની વાત કરીએ બીજા નંબરનું તમારા જે સ્વાધ્યાયના મનોયત્ન 3.1 માં બીજા નંબરનું લખેલું છે એ શું છે તો કે આમ લખેલું છે x વિકલ્પન z આ x વિકલ્પન z શરતી y સમુચય z શરતી y સમુચય z બરાબર આમ લખેલું છે પછી y સમુચય z શરતી t સમુચય w t સમુચય w બરાબર આ t સમુચય w તેથી x વિકલ્પન z આ x વિકલ્પન z શરતી t સમુચય w આ t સમુચય w બરાબર આમ લખેલું છે હવે આની અંદર આપણે જોઈએ ને ત્યાં ખબર પડી જાય કે ભાઈ આમાં અનુમાનના કયા નિયમનો ઉપયોગ થયેલો છે દાખલા તરીકે આ P નું સ્થાનાપતિ નિદર્શન છે આ Q નું તો આ P શરતી Q આ Q નું તો કે Q શરતી R તેથી P શરતી R બરાબર તો હવે ખાસ ખ્યાલ રાખજો આ તમારે પ્રશ્ન રૂપે પૂછાય તો લખવાનું નથી આ શીખવા માટે આપણે અત્યારે જોઈએ છે કે દાખલા તરીકે આ P બરાબર આ પહેલું કૌંસ છે P છે બીજો કૌંસ છે Q બરાબર તો આ P શરતી Q આખું વિધાન Q બન્યું તો કે P શરતી Q હવે આ y સમુચય z અહીંયા Q છે તો અહીંયા પણ Q અને આ T સમુચય W આ R તો આ કેવું બન્યું તો કે Q શરતી R હવે આવ્યું x વિકલ્પન z અહીંયા P છે તો આ P આ શરતીનો શરતી અને T સમુચય W R તો આ રૂપ થયું કેનું થયું તો કે P સમુચય P શરતી Q Q શરતી R તેથી P શરતી R બરાબર આ P શરતી R કેનું રૂપ છે તો કે HS કેનું રૂપ છે P શરતી Q Q શરતી R તેથી P શરતી R કોનું રૂપ છે તો કે HS નું બરાબર સ્વાભાવિક સંવિધાનને લગતા નિયમનું રૂપ છે તો આ ખબર પડી તમને બરાબર તો આટલી વસ્તુ ને જો હવે આ વસ્તુ છે બહુ સરળ છે
પણ ક્યારે સરળ છે આપણા માટે? જેવા આપણે અનુમાનના નિયમો પાકા કર્યા હોય, મેં જે તમને આ પાઠની પૂર્વ શરત રૂપે કીધું એ અનુમાનના નિયમો પાકા કરેલા હોય તો ખબર પડે, નહીંતર આ વસ્તુથી આપણે ખબર પડી શકે નહીં. અને બહુ સરળ છે અને માર્ક પણ 2 છે. બરાબર, ખાલી અનુમાનના નિયમનું રૂપ લખવાનું છે, એના માર્ક 2 છે. એટલે એ દ્રષ્ટિએ પણ આપણા માટે બહુ મહત્વનું છે અને આને ન છોડી શકાય. બરાબર, આ પ્રશ્નો છે એને આપણે છોડી શકીએ નહીં. હજી એક તમને ઉદાહરણ સ્વરૂપે કરાવી દઉં અને એના પછી બાકીનું મનોયત્નનો જે પહેલો પ્રશ્ન છે એ તમારે કરવાનો થાય. બરાબર, તો આ ત્રીજાનો વાત કરીએ. 3 નંબરનું જે ઉદાહરણ છે એની વાત કરીએ. તો 3 નંબરનું ઉદાહરણ છે નિષેધ. આ નિષેધ P સમુચય Q, આ સમુચય Q વિકલ્પ R નિષેધ R. તેથી નિષેધ P સમુચય Q. બરાબર, નિષેધ P સમુચય Q. હવે આ કોનું રૂપ છે? તો આપણે ખબર પડે કે P વિકલ્પન Q, આ નિષેધ Q, તેથી P. બરાબર, P વિકલ્પન Q નિષેધ Q, તેથી P. જો વિદ્યાર્થીની બહેનો ખાસ ખ્યાલ રાખજો, આને આપણે શા માટે નિષેધ નથી ગણતા? તો કે અહીંયા નિષેધ છે ને અહીંયા નિષેધ છે એટલા માટે એને આપણે નિષેધ નથી ગણતા. પણ આ અહીંયા નિષેધ નથી, અહીંયા નિષેધ આપેલો છે એટલા માટે એને નિષેધ ગણીએ છીએ. તો દાખલા તરીકે આ રૂપ થયું P વિકલ્પન Q નિષેધ Q, તેથી P. તો આ કયું થયું? તો કે ds ના નિયમનું રૂપ થયું. બરાબર, આ ds ના નિયમનું રૂપ થયું એટલે ખબર પડે આ P, આ વિકલ્પન, આ Q, આ નિષેધ Q અને તેથી P. બરાબર, તો આ રૂપ થયું P વિકલ્પન Q નિષેધ Q, તેથી P. તો એ ds ના નિયમનું રૂપ થયું. બરાબર, એટલી વસ્તુ ખાસ ખ્યાલમાં રાખવાની. હવે એક આના આ જે પ્રશ્ન છે પહેલો, એમાં કુલ તમારે આવા 10 છે. બરાબર, આ 10 સ્થાનાપતિ નિદર્શનો આપેલા છે અનુમાનના નિયમના, એ તમારે કરવાના થાય છે. એટલે ચોથા નંબરનો આપણે લખીએ છીએ. તો ચોથા નંબરમાં દાખલા તરીકે લખેલું છે નિષેધ P સમુચય Q. બરાબર, શરતી R, આ શરતી R. તો નિષેધ R, આ નિષેધ R, તેથી ડબલ નિષેધ P સમુચય Q. P સમુચય Q આમ લખેલું છે. બરાબર, તો હવે આપણે આની વાત કરીએ. તો આ P શરતી Q, જોજો આ P નું સ્થાનાપતિ, આ આખો કૌંસ છે એ P નું સ્થાનાપતિ નિદર્શન, આ શરતી, આ Q, આ નિષેધ Q, તેથી આ ડબલ નિષેધ એટલે નિષેધ P. તો આનું રૂપ શું થયું? દાખલા તરીકે P શરતી Q નિષેધ Q, તેથી નિષેધ P. તો આ કયા નિયમનું રૂપ થાય? તો કે MT. બરાબર, ખબર પડે છે? આટલી વસ્તુ છે એ તમારે શીખવાની. હવે વિદ્યાર્થીની બહેનો એક વસ્તુ ખાસ મહત્વની જે છે એ મેં તમને આગળ કીધી કે અનુમાનના નિયમો, એના આ રૂપ, એના સંક્ષેપ, એટલી વસ્તુ તમે શીખશો તો જ આગળ ખબર પડશે. આ જોયું, આના ઉપરથી તમને ઘણી બહેનોએ જે અનુમાનના નિયમો પાકા કરેલા છે એને આવડતું હશે. કેટલાક બહેનો એવા હશે કે જેને આ પાકું નહીં કર્યું હોય તો એને આમાં કઈ ખબર પડે નહીં. એટલે પહેલી શરત પૂરી કરી અને બીજું આ પહેલો પ્રશ્ન છે જે મનોયત્ન 3.1 નો, જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી પહેલો અને બીજો પ્રશ્નનો સતત અભ્યાસ કરતો રહેવો તો જ તમે આગળ હાલી શકશો, નહીંતર આગળ હાલી શકશો નહીં. બરાબર, તો પહેલો પ્રશ્ન છે એને ખાસ તમારે જોવાનો રહે છે. હવે પ્રશ્ન નંબર 2 ની આપણે વાત કરવાના છે. આ લખાઈ ગયું હશે તમારે અને બાકીનું જે 4 મેં કરાવ્યા કુલ 10 છે, બાકીના બધા 6 છે એ તમારો હોમવર્ક છે, બાકી નોટમાં ઉતારવાના છે. અને સાથે સાથે જેટલાને નથી આવડતા
એટલે ગમે તેમ કરી શીખી અને પૂર્ણ કરવાના છે, બરાબર. ચાલો હવે આજે પ્રશ્ન નંબર 2 મનોયત્ન 3.1 માં પ્રશ્ન નંબર 2 ની વાત કરીએ આપણે. તો પ્રશ્ન નંબર 2 એવો લખેલો છે જે વિભાગ સી તમારે 2 માર્કમાં પૂછાય છે. જો હું બોલું છું એટલું લખજો ઉપર સૂચનામાં. વિભાગ સી 2 ગુણની અંદર પૂછાય છે એવો પ્રશ્ન છે, નીચેની દલીલો પ્રમાણભૂત બને એ રીતે ખાલી જગ્યા પૂરો અને તે દલીલ માટેના જે પ્રમાણભૂત રૂપનું સ્થાનાપત્તિ નિદર્શન હોય તે રૂપ લખો, બરાબર. હવે જો પેલું ખાસ સૂચનાને ધ્યાનથી સાંભળીએ તો પ્રશ્નનો જવાબ છે ને એ ખરેખર આપણે સૂચના વ્યવસ્થિત સમજતા નથી એટલા માટે જ આપણને નથી આવડતું, બરાબર. તો એને પહેલા ધ્યાનથી સમજવી. હવે આપણે વાત કરીએ છીએ કે નીચેની દલીલો પ્રમાણભૂત બને. હવે પ્રમાણભૂત બને કઈ રીતે? તો અનુમાનના જે 8 નિયમો વિશે આપણે વાત કરી ને, એ 8 નિયમો પ્રમાણભૂત છે, બરાબર છે. અનુમાનના જે નિયમો છે 8 એમપી, એમટી, એચએસ, ડીએસ, સીડી, સીમ, કંજક્શન અને એક, આ 8 નિયમો છે એ બધા પ્રમાણભૂત નિયમો છે. એટલે એને આપેલા રૂપ છે એને એ પણ પ્રમાણભૂત છે. એટલા માટે તો આપણે રૂપલક્ષી સાબિતીની રચના કરી શકીએ છીએ, બરાબર. તો એ છે. તો દાખલા તરીકે આની અંદર પ્રમાણભૂત બને એ રીતે ખાલી જગ્યા પૂરો અને દલીલ માટેના જે પ્રમાણભૂત રૂપનું સ્થાનાપત્તિ નિદર્શન છે હોય તે રૂપ લખો. હવે એમાં પહેલું છે, ખાસ મારી સાથે આ સૂચના લખી અને તમે વિભાગ સી 2 ગુણમાં પૂછાય છે એ પણ નોટ રાખજો, નોટમાં કરજો. હવે પહેલું દાખલા તરીકે જે શરતી કે સમુચય આ, બરાબર, આમ લખેલું છે જે શરતી કે સમુચય આ, બરાબર. પછી બીજું આ પેલું વિધાન છે, પછી આ બીજું વિધાન છે એની ખાલી જગ્યા આપેલી છે. પછી ત્રીજું વિધાન છે એ લખેલું છે નિષેધ જે, આ નિષેધ જે, બરાબર. આ 3 વિધાન. હવે દાખલા તરીકે આપણે જે વાત કરી 3 વિધાન એટલે તો વિદ્યાર્થીની બહેનો પેલું એમપી તો પી શરતી ક્યુ પી તેથી ક્યુ, બીજું એમટી પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી, ત્રીજું એચએસ પી શરતી ક્યુ ક્યુ શરતી આર તેથી પી શરતી આર, ચોથું ડીએસ પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ, બરાબર. 3. પછી સીડી છે એની અંદર 4 વિધાનો આવે છે. પછી સિમ્પ છે તો એની અંદર માત્ર 2 જ વિધાનો છે. પછી કંજક્શન છે તો એની અંદર 3 વિધાનો છે, પણ ક્યાં? તો પી ક્યુ તેથી પી સમુચય ક્યુ. અને એડિશન છે, એડ છે, એમાં માત્ર પહેલું વિધાન અને બીજું વિધાન, ફરીથી વિધાન, બરાબર. તો એટલે હવે આની અંદર આપણે શું કરવાનું? પેલું તો અહીંયા જે આ લખેલું છે એને આધારે આ બીજા નંબરનું વિધાનમાં ક્યુ સ્થાનાપત્તિ નિદર્શન ખાલી છે અનુમાનના નિયમના આધારે. તો દાખલા તરીકે અહીં શું લખેલું છે? પી શરતી ક્યુ, આ બરાબર પી નું સ્થાનાપત્તિ નિદર્શન છે, આ શરતી છે અને આ ક્યુ છે. તો અહીં લખેલું છે પી શરતી ક્યુ. હવે અહીંયા લખેલું છે આ પી છે એને અહીંયા નિષેધ પી કરીને આવ્યું, તો અહીંયા આપણે લખવાનું થાય નિષેધ ક્યુ. શું લખવાનું થાય? નિષેધ ક્યુ. તો નિષેધ ક્યુ ની જગ્યાએ શું? તો કે આ કરી અને કે સમુચય આર, બરાબર, આ ક્યુ ની જગ્યાએ છે, આ લખ્યું. પછી તમારે એનું રૂપ લખવાનું. જો પરીક્ષાની અંદર વિભાગ સી 2 ગુણમાં પૂછે, આનો માર્ક 1 છે અને રૂપનો માર્ક 1 છે, તો આનું રૂપ લખવાનું. આ કેનું રૂપ થાય? તો એમટી નું. તો દાખલા તરીકે આપણે લખવાનું પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી, બરાબર, આમ લખવાનું. અને આ કયા અનુમાનના નિયમનું રૂપ છે? તો કે એમટી, બરાબર. આ અનુમાનનો પ્રમાણભૂત રૂપ છે. આ રૂપનું સ્થાનાપત્તિ નિદર્શન આ છે, આ તમારે શોધવાનું. આ ખાલી જગ્યામાં આમાં જે કઈ વસ્તુ ઘટે છે એ તમારે લખવાની છે, પછી એનું રૂપ લખવાનું છે અને પછી આગળ આ લખવાનું છે, બરાબર. હવે એનાથી આગળના બીજા નંબરની વાત કરીએ તો દાખલા તરીકે બીજા નંબરનું પ્રશ્ન નંબર 2 માં બીજા નંબરની ખાલી જગ્યા લખેલી છે કે જે વિકલ્પન કે સમુચય આ પછી ખાલી જગ્યા છે
બરાબર તેથી જે તેથી જે હવે વિકલ્પનને લગતા બે જ નિયમ ઈ આપણને ખબર પડી જવી જોઈએ બરાબર વિકલ્પનને લગતા બે જ નિયમ એક ડીએસ નો નિયમ અને એક એડ નો નિયમ બરાબર એડ ના નિયમમાં શું છે તો કે એક જ આધાર વિધાન છે પછી સીધું ફલિત વિધાન છે પણ ડીએસ ના નિયમમાં એક આધાર વિધાનની સાથે ફલિત વિધાન છે તો એ લખી શકીએ તો દાખલા તરીકે આ p વિકલ્પન q ખરેખર નિયમનું રૂપ p વિકલ્પન q નિષેધ p તેથી q પણ મેં તમને જે આગળ વાત કરી કે કદાચ એમાં ફેરફાર કરવો હોય તો શું થઈ શકે p વિકલ્પન q નિષેધ q તેથી p પણ થઈ શકે તો અહીંયા આ p નું સ્થાનાપતિ નિદર્શન છે આ q નું છે તો અહીંયા આપણે નિષેધ q કરવું હોય તો પેલું નિષેધ અને આ કે સમુચય r બરાબર આ લખી નાખ્યું એટલે આપણો એક માર્ક પૂરો થયો હવે આનું રૂપ તમારે લખવાનું કેનું રૂપ છે તો કે p વિકલ્પન q નિષેધ q તેથી p એટલે કે ds બરાબર આ ds ના નિયમનું રૂપ છે એમ તમારે લખવાનું એટલે આ થઈ ગયું બરાબર હવે આમાં સમજાતું હોય જે બેનો ને એને સમજાવ પડવા માંડી છે એને અનુમાનના નિયમોના રૂપ પાકા કરેલા છે અને એના નામ અને સંક્ષેપ પાકા કરેલા છે એને ખબર પડવા માંડી છે પણ જે બહેનોને આમાં સમજણ પડતી નથી એ બહેનોએ પાકા કરેલા નથી તો એને મારી ફરી વખત એક નમ્ર વિનંતી છે કે આ પ્રકરણમાં આપણે આગળ વધી ગયા પછી તમને ખબર પડવી મુશ્કેલ છે એટલે તમારા માટે આજે એક અનુમાનના નિયમો પાકા કરવાના અને મનોયત્ન 3.1 નો પહેલો અને બીજો પ્રશ્ન અત્યારે આપણે ભણીએ એને ગમે એમ કરી અને મગજમાં ઉતરે એટલો અભ્યાસ કરો તો જ તમને આગળ રૂપલક્ષી સાબિતી આવડશે નહીંતર આવડશે નહીં બરાબર તો આ બે થી આ તમે લખી લીધું હશે હવે એક ત્રીજું છે એ તમને કરાવી દઉં અને પછી b સમુચય h m વિકલ્પન n m વિકલ્પન n તેથી આ લખેલું છે બરાબર ખાલી જગ્યા છે હવે જોજો વિદ્યાર્થીની બહેનો ઘણી વખત આપણને બધું આવડતું પણ એક સરળ બાબત છે એ કદાચ ન સમજી શકીએ તો એના માટે ખાસ સજાગ રહેવું જરૂરી છે આ શું સૂચવે છે તો કે આ p નું સ્થાનાપતિ નિદર્શન છે પહેલું વિધાન છે ને આ p છે આ q છે તો દાખલા તરીકે p q તો ત્રીજું ફલિત વિધાન q તો કે p સમુચય q બરાબર p સમુચય q તો કેમ લખાય તો દાખલા તરીકે b સમુચય h સમુચય m વિકલ્પન n બરાબર m વિકલ્પન n તો આપણે આનું રૂપ લખીએ p q તેથી p સમુચય q આ નિયમનું સંક્ષેપ એટલે કંજક્શન શું છે કંજક્શન બરાબર ખબર પડી છે તો હાલો આ 3 નંબરનું આપણે વાત કરી બરાબર આ 3 નંબર છે હવે આ એક છે એ હું તમને કરાવી દઉં પછીના બાકી બધા 6 છે એ તમારે હોમવર્કમાં કરવાના છે બરાબર એટલે એટલા કરતા જજો અને મારી સાથે આની અંદર રહેજો હવે 4 નંબરની વાત કરીએ તો 4 નંબરમાં દાખલા તરીકે લખેલું છે k સમુચય s શક્તિ r k સમુચય s શક્તિ r શક્તિ t સમુચય w આ t સમુચય w બરાબર પછી બીજું વિધાન છે એ ખાલી જગ્યા છે અને તેથી k સમુચય s શક્તિ r શક્તિ t સમુચય w બરાબર t સમુચય w
આમ બતાવ્યું છે. હવે ચાર નંબર બીજા નંબરની ખાલી જગ્યા આપેલી છે. હવે દાખલા તરીકે P શરતી Q બરાબર, Q શરતી R સોરી ત્રી સમુચય W નહીં, ત્રીજા વિધાનમાં J, આ J બરાબર આ છે. હવે ધ્યાનથી જોજો, આ P શરતી Q, Q શરતી R, તેથી P શરતી R. તો આ P નું સ્થાનાપતિ, Q નું સ્થાનાપતિ નિર્દેશક. હવે અહીંયા આપણે પહેલું લખવાનું Q શરતી R, તો આ Q છે. તો અહીં લખવાનું P સમુચય W શરતી R નું સ્થાનાપતિ નિર્દેશક એટલે J બરાબર. આ લખાઈ ગયું. તો P શરતી Q, Q શરતી R, તેથી P શરતી R. આનું રૂપ છે P શરતી Q, Q શરતી R, તેથી P શરતી R બરાબર. આ કયા અનુમાનના નિયમનું રૂપ છે? તો કે HS બરાબર. હવે આટલી ખબર પડી. ચાલો વિદ્યાર્થી બહેનો, આજે અહીં સુધી આપણે રાખીએ છીએ અને તમારા માટે હોમવર્ક મનોયત્ન 3.1 એનો પહેલો અને બીજો પ્રશ્ન છે એને ખાસ તમારે હોમવર્કમાં કરવાના છે. ચાલો આજે અહીં સુધી. જય શ્રી કૃષ્ણ.